हेलो स्टूडेंट यूट्यूब चैनल पर हूं जिग्नेश गोदरिया आप सर्वનો હાર્દિક સ્વાગત કરું છું વિદ્યાર્થી મિત્રો ગણિત વિષય તમને ખૂબ જ અઘરો લાગતો છે ખરું ને તો ચાલો આપણે તેને વધુ સરળ અને રસપ્રદ બનાવીએ સો લેટ્સ ગો ઓવર યુટ્યુબ ચેનલ નમસ્કાર વિદ્યાર્થીઓ આજે આપણે શરૂ કરીશું चैप्टर 2 एक चल सुरेख समीकरण छेलो स्वाध्याय स्वाध्याय 2.6 આશા રાખો કે તમને સ્વાધ્યાય 2.5 એકદમ ઈઝીલી અને સરળતાથી આવડી ગયો હશે તો અમે શરૂ કરીએ આપણે સ્વાધ્યાય 2.6 દાખલા નંબર 1 જો રકમ છે 5x 3 ના છેદમાં 3x 2 ના છેદમાં 1 તો અહીં શું કરશું 1 નો ગુણાકાર આ કૌંસ સાથે અને 2 નો ગુણાકાર 3 સાથે કરીએ બરાબર તો 5x माइनस त्रोन एका पांच एक्स माइनस त्रोन बराबर बेर तेरी छः एक्स और छः ये चलेगी दाबी बाजू पर सोते जाए माइनस तो पांच एक्स माइनस छः एक्स बराबर माइनस त्रोन क्या हो से जमने बाजू सोते जाए प्लस त्रोन पांच बने छः जाए तो माइनस है तंग छानी अगर माइनस है तो माइनस हो से बराबर त्रोन बने बाजू सोकर तो माइनस नो प्लस प्लस नो थे जाए माइनस थे जाए आसान है क्यों आंसर तब विजय दाखलो नवे छना छेद मार सात माइनस छह एक्स बराबर पंद्रह तो सो करिए हमने सो दिए मिलाने काउंस कर दिए ना काउंस ने तो सो कर दिए पंद्रह साथ है कोनी दिए तो नव एक्स बराबर अंदर काउंस मार सात माइनस छह एक्स तो नवे छेड़ा लगी दिवाना 15 गुणिया 7 15 सत्ता 100 15 6 ने 15 सत्ता 100 5 माइनस तो माइनस 15 गुणिया 6 15 6 90 x और शू करिए 90 ने काटे डाबी बाजू डाबी बाजू तो माइनस हो થઈ જાય प्लस 9x 90 x बराबर 105 90 9 कितना થાય 99 x बराबर 105 99 क्या जैसे छेद में तो 105 छेद में 99 हमारे भाग पड़ा है पड़ी सकाय 100 भाग पड़ी सकाय 35 गुणिया 3 105 और 33 गुणिया 3 99 अंतर जैसे तो 100 आवशे 35 ना छेद में 33 तो 100 के विद्यार्थीओ आंसर आ गया 100 करो आ का उसने गुणाकार करो પછી શું આવ્યું 15 7 105 15 6 90 90 એ બાકા જો તો 99 થઈ ગયા 105 અહીં આવ્યા 105 ના છેદમાં 99 આન્સર પણ ચાલશે અથવા 35 તરી 105 33 તરી 99 અંતર પણ 5 ના છેદમાં 33 હવે સૂત્ર લખો જો 3y 6 4 છેદમાં 2 માઈનસ 6y બરાબર માઈનસ 2 ના છેદમાં 5 બરાબર તો શું કરીએ અહીંયા 5 નો ગુણાકાર આ કૌંસ સાથે કરીએ અને માઈનસ 2 નો ગુણાકાર આ કૌંસ સાથે કરીએ વત્તા ચોકડી ગુણાકાર કરવાનો છે पांच काउंस में त्रण वाय बत्ता चार बराबर माइनस बे काउंस में बे माइनस छ वाय हसो करिए पांच नो गुणाकार त्रण वाय साथे अने चार साथे ये माइनस बे नो गुणाकार बे साथे अने छ वाय मतलब पांच ने अंदर गुणवाना माइनस बे ने अंदर गुणवाना छे तो पांच तेरी पंदर वाय बत्ता पांच चो वीस बराबर माइनस बे गुणिया बे माइनस चार माइनस माइनस प्लस ए छ बार वाय बराबर और शू करिए बार वाय ने डाबी बाजू वीस ने जमनी बाजू जवाब दे तो पंदर वाय माइनस बार वाय बराबर माइनस चार माइनस वीस कारण कि प्लस होते जाए माइनस प्लस शू थे जाए माइनस तो पंदर वाय माथी बार वाय जाए तो त्रण वाय माइनस वीस माइनस चार माइनस चौबीस तो त्रण क्या जैसे छेद में चौबीस ना तो आठ तेरी चौबीस तो y बराबर कितना आ गया माइनस 8 तो सो विद्यार्थियों आंसर फरी जो 5 3 15 बाय 5 4 20 2 2 4 2 6 12 12 આવશે આ બાજુ શું થશે માઇનસ 15 માંથી 12 જાય તો 3 માઇનસ 4 માઇનસ 3 માઇનસ 4 24 ભાગ્યા 3 5 હવે દાખલા નંબર 6 જો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને પરીક્ષામાં ઘણી વખત પૂછાય તેવો દાખલો છે આ હરી અને હેરીની હાલની ઉંમરનો ગુણોત્તર 5:7 છે 4 વર્ષ પછી તેમની ઉંમરનો ગુણોત્તર 3:4 હશે તો તેમની હાલની ઉંમર શું તો વિદ્યાર્થીઓ સૌથી પહેલા આપણે આવો સ્ટેપ બનાવવો પડશે અત્યારે તમારે આ સ્ટેપ બનાવવાનું છે પણ સૌથી પહેલા આપણે આ સ્ટેપમાં બનાવવા માટે રકમ ફરીથી જો
હરી અને હરીની હરીમોનો ગુણાકાર કેટલો છે 5 જેમ 7 તમને મે વાત કરી હતી કે જ્યારે જેમના સ્વરૂપમાં હોય ત્યારે x થવું પડશે તો સૌથી પહેલા આપણે ધારીએ હરીની ઉંમર હરીની ઉંમર કેટલો જેમ છે 5 તો શું આવશે 5 x અને હરીની ઉંમર કેટલી છે 7 જેમ છે ને તો શું આવશે 7 x તો આપણે અહીંયા સુધી પૂરું થઈ ગયું બરાબર હવે 4 વર્ષ પછી પછી એને શું કરવાનું સરવાળો અહીં પ્લસ 4 થશે અહીં પણ શું થશે પ્લસ 4 તો આપણે લખીએ અહીંયા 4 વર્ષ પછી હરીની ઉંમર કેટલી થશે 5x 4 અને હરીની ઉંમર કેટલી થશે 7x 4 અહીંયા સુધી આપણે પૂરું કર્યું હવે શું કરવાનું જો તેમની ઉંમરનો ગુણોત્તર 3 ના છેદમાં 4 ધારવા નથી એમાં 3 છેદ 4 એટલે ગુણોત્તર મતલબ આને ગુણોત્તર કહેવાય 3 છેદ 4 એટલે ગુણોત્તર કહેવાય તો સૌથી પહેલા આપણે બંનેનો ગુણોત્તર લખી અહીંયા 5x 4 છેદમાં 7x 4 આ ગુણોત્તર થઈ ગયો કેટલો ગુણોત્તર છે 3 ના છેદમાં 4 છે અહીં શું આવશે હરીની ઉંમરનો ગુણોત્તર 3 અને હરીની કેટલો છે 4 તો જો વિદ્યાર્થી ભણી ગયા એમનું સ્ટેપ 5x 4 છેદમાં 7x 4 બરાબર 3 ના છેદમાં ફરીથી જો હરીની ઉંમર 5x હરીની ઉંમર 7x 4 વર્ષ પછી 5x 4 7x 4 બંનેનો ગુણોત્તર કેટલો છે 3 ના છેદમાં 4 હવે આપણે શું કરીએ અને કૌંસ બનાવી દઈએ અને જેમ આપણે અહીંયા કીધું હતું એમ ચોકડી ગુણાકાર કરી દઈએ તો 4 અહીંયા ગુણી જશે 4 કૌંસમાં 5x 4 બરાબર 3 કૌંસમાં 7x 4 બરાબર હવે 4 ને આ કૌંસમાં ગુણી દઈએ 3 ને આ કૌંસમાં ગુણી દઈએ તો 4 5 20x ચોકે ચોકે 16 3 7 21x 3 4 12 બરાબર હવે 21x ને આગળ જો લઈએ અને 16 અહીંયા જવા દઈએ જમણી બાજુ તો 20x 21x 12 માઈનસ 16 ચલો 20 માંથી 21 જાય તો કેટલા વધે માઈનસ 1x વધે બરાબર અને 12 માંથી 16 જાય તો માઈનસ 4 વધે આ બંને બાજુ માઈનસ 4 ગુણી તો શું આવી જાય આન્સર x 4 હવે આપણે શું કીધું છે કે બંનેની હારની ઉંમર તો અહીંયા x 4 લખવાનો અહીંયા પણ x 4 લખવાનો તો જો અહીંયા હરીની ઉંમર 5x હવે x 4 લખી દેવાના તો 5 કૌંસમાં 4 5 4 કેટલા થશે 20 વર્ષ અને હેરીની ઉંમર બરાબર 7x 7 કૌંસમાં 4 7 4 28 વર્ષ તો હરીની ઉંમર 20x અને હેરીની ઉંમર કેટલી આવશે 28 વર્ષ આવશે તો વિદ્યાર્થીઓ અહીંયા આપણે સ્વાધ્યાય 2.6 પૂરું કરીએ છીએ મતલબ ચતુર્થ પૂરું કરીએ છીએ નેક્સ્ટ વિડિયોમાં આપણે ચેપ્ટર નંબર 3 છે એનો આપણે થિયરી જોવાની છે તો શાંતિથી તમે આ સ્વાધ્યાય 2.6 શીખજો અને કાંઈ પણ જો પ્રશ્ન હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવી શકો છો થેન્ક યુ